આ ઠંડીની સિઝનમાં આપણને સૌને કંઈક ગરમા ગરમ તીખું ચટપટું ખાવાનું મન થાય અને સાથે સાથે આપણને કેલરીની પણ ચિંતા થાય. તો એવા લોકો માટે આજે હું લઈને આવી છું મુંબઈની સ્પેશિયલ વડાપાઉંની રેસિપી. આ સ્પેશિયલ એટલા માટે છે કેમ કે આજે આપણે આ વડાપાઉંને ફ્રાય નથી કરવાના, તળ્યા વિના બનાવશું, છતાં પણ એ બહુ જ ટેસ્ટી બનશે. હેલો ફ્રેન્ડ્સ, પ્રાચીસ palate પર આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. તો એની માટે સ્પેશિયલ જે વડાપાઉંની ચટણી આવે છે ને, પહેલાં આપણે એ બનાવશું. આ ચટણી જે રેસીપી હું તમારી સાથે શેર કરું છું એ મારી એક ફ્રેન્ડ છે જે મુંબઈની જ છે, મરાઠી છે. એને મને આ ચટણી બનાવતા શીખવાડ્યું છે, જે હું તમારી સાથે શેર કરીશ. તો ચટણી બનાવવા માટે આપણે લઈ લઈશું એક નાનું ફ્રાઈંગ પેન. એમાં 1 ચમચી તેલ લઈ લઈશું. સાથે સાથે જ તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે 8 થી 10 લસણની કળીઓ ઉમેરી દઈશું. અને એની સાથે જ આપણે 2 ટેબલસ્પૂન જેટલા શીંગદાણા લેવાના છે. કાચા શીંગદાણા લેવાના છે. આમાં 2 ટેબલસ્પૂન શીંગદાણા ઉમેર્યા પછી આપણે એમાં એડ કરીશું 3 થી 4 સૂકા લીલા મરચાં અને 1 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. અને પછી લો ફ્લેમ પર આને સતત આ રીતે ચલાવતા રહેવાનું અને 3 થી 4 મિનિટ સુધી આને આ રીતે ચલાવતા રહેશો એટલે સારી રીતે શેકાઈ જશે. આ રીતે શેકીને બનાવશો ને એટલે તમને મુંબઈનો જે પ્યોર ઓથેન્ટિક ચટણી જે છે ને એનો ટેસ્ટ આવશે. આ શેકાઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પછી આપણે એમાં કોકોનટ પાવડર ઉમેરી દઈશું. આ ગેસ બંધ કર્યા પછી એટલા માટે ઉમેર્યો છે કે જો ચાલુ ગેસે આપણે ઉમેરીએ તો કોકોનટ પાવડર જે છે ને તરત બળી પણ જાય, કેમ કે આને થોડું શેકવામાં વધારે સમય નથી લાગતો. તો આ ગરમમાં જ શેકાઈ જશે. આને હવે ઠંડુ થવા માટે મૂકી દઈએ અને હવે આપણે બનાવી લઈએ બટેટાનો મસાલો. તો બટેટાનો એકદમ ચટાકેદાર મસાલો બનાવશું આપણે. ફટાફટ બની જાય છે અને એકદમ સરળ રીત છે આને બનાવવાની. તો એની માટે આપણે એક કઢાઈ લઈ લઈશું. એમાં 1 ચમચી તેલ ઉમેરી દઈએ. તેલને પહેલાં થોડું ગરમ કરી લઈશું. પછી એમાં આપણે ઉમેરીશું 1 લીલું મરચું. તો લીલું મરચું હું અહીંયા બારીક સમારીને લઈ રહી છું. આપણી જે ચટણી બનાવવાના છે ને તીખી હશે, પણ તમને જો બહુ વધારે સ્પાઇસી પસંદ હોય તો તમે એકની જગ્યાએ 2-3 લીલા મરચાં પણ લઈ શકો છો. સાથે જ મેં 5 થી 6 લસણની કળીઓને ક્રશ કરીને લઈ લીધી છે. લસણ અને મરચાંને થોડું આપણે શેકી લેશું અને પછી એમાં 1 ચપટી હિંગ અને અડધી ચમચી હળદર ઉમેરી દઈએ. હળદરને થોડી મિક્સ કરી લેશું તેલ સાથે અને પછી આપણે બટેટા ઉમેરી દઈશું. તો 4 બટેટાને મેં પહેલાં જ તે પ્રેશર કુકરમાં બોઇલ કરી લીધા છે. 3 સીટીઓ લઈ અને પછી બોઇલ કર્યા હતા અને પછી બટેટાને આ રીતે હાથેથી જ ક્રશ કરી અને ઉમેરી દઈશું. આમાં જે આપણે બટેટાનો મસાલો બનાવીએ છીએ ને એ એકદમ ક્રશ બટેટા નથી હોતા, એટલે આને મેશરની મદદથી મેશ કરવાની જરૂર નથી. સાથે સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દીધું આમાં અને પછી બધી જ સામગ્રીઓને સારી રીતે મિક્સ કરી દઈશું. આ જે મસાલો પણ હું બનાવું છું ને એ પ્યોર બોમ્બેનો ઓથેન્ટિક જે વડાપાઉં ત્યાંના મળે છે ને એના મસાલાની રેસિપી છે. અડધું લીંબુ એને નીચોડીને લઈ લેવાનું એટલે 1 ચમચી જેટલો રસ નીકળશે અને થોડા આપણે કોથમીરના પાન લઈ લઈશું અને પછી એને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ આપણો બટેટાનો મસાલો તૈયાર છે, જે વડાપાઉંમાં આપણે યુઝ કરીએ છીએ. તો બોમ્બે સ્ટાઇલ વડાપાઉંનો સ્પેશિયલ મસાલો પણ રેડી છે અને આપણે જે ચટણી માટે જે બધા ઇન્ગ્રેડિયન્ટ્સને શેકીને રાખ્યા હતા એ પણ ઠંડા થઈ ગયા છે. તો અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી અને એને ઠંડુ થવા માટે મૂકી દીધું મેં. અને હવે આપણે આ મસાલાને મિક્સર જારમાં પીસી લઈશું. પણ પીસતી વખતે ધ્યાન રાખવાનું છે કે આપણે આને પલ્સીસમાં ચલાવવાનું છે, એક સરખો નહીં. અને આને પીસતી વખતે મેં 2 ચમચી લાલ મરચું પાવડર પણ ઉમેરેલો છે, જે હું અહીંયા શૂટિંગમાં બતાવવાનું રહી ગયું છે મારે. તો આપણે આ બોમ્બે સ્ટાઇલ ચટણી રેડી છે, વડાપાઉં માટેની સ્પેશિયલ ચટણી છે ને એકદમ સરસ. તો આપણી ચટણી પણ રેડી છે અને આપણો બટેટાનો મસાલો પણ રેડી છે. તો આપણે હવે એસેમ્બલિંગ કરી લઈએ. તો મેં અહીંયા 4 પાઉં લીધા છે. પાઉંને આપણે વચ્ચેથી કટ લગાવી દઈશું, જે રીતે વડાપાઉંમાં હોય છે એ જ રીતે. અને આ વડાપાઉંના સ્પેશિયલ પાઉં જ લેવા, નહીંતર પાઉંભાજીના પાઉં હોય તો એના બન જે છે એ થોડા અલગ આવે છે. અને અહીંયા હું લગાવી રહી છું બટર. તો બટરને મેં રૂમ ટેમ્પરેચર પર રાખ્યું હતું. તો બંને સાઈડ આપણે બટર લગાવી દઈશું 1-1 ચમચી જેટલું. અને પછી એની ઉપર આપણે આપણી જે લાલ ચટણી જે બનાવી છે એ ઉમેરી દઈશું. બટરને આપણે એટલા માટે લગાવ્યું છે કે આપણે જે આ સૂકી ચટણી બનાવી છે ને એ હોલ્ડ કરી શકીએ એટલા માટે. તો આપણે એક સાઈડ અત્યારે ચટણી લગાવી દેવાની અને પછી જે બટેટાનો મસાલો છે એને આવી રીતે ગોળ મેં લાડુ જેવો શેપ આપી અને પછી આ રીતે ફ્લેટ કરી દીધું. અને બીજા જે ભાગ જે છે પાઉંનો એનાથી આપણે થોડું પ્રેસ કરી લઈએ. તો આપણું આ વડાપાઉં રેડી છે. હવે આ રીતે બીજા વડાપાઉં પણ આપણે બનાવી લઈશું.
આ વડાપાઉં તમે એકવાર ઘરે બનાવશો ને તો બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને પછી તળેલા વડાપાઉં પણ ભૂલી જશો. તળેલા વડાપાઉંમાં શું હોય છે કે કેલરી પણ બહુ જ હોય છે, કેમ કે આને આપણે ચણાના લોટમાં ડુબોળી અને પછી આપણે એને ફ્રાય કરતા હોય છે. તો જે લોકો ફ્રાઈડ ફૂડ ઓછું પસંદ કરે છે કે અવોઇડ કરે છે અને છતાં પણ વડાપાઉં ખાવાનું મન થતું હોય તો એમની માટે આ બેસ્ટ ઓપ્શન છે. તમે આને સાંજની હલકી ફુલકી ભૂખ માટે બનાવ્યું કે પછી કોઈ મહેમાન આવે ત્યારે બનાવીને સર્વ કરો, એકદમ અલગ પણ લાગશે અને લોકો તમારા વખાણ પણ કરશે. તો આ જ રીતે મેં બધા જ વડાપાઉં બનાવીને રેડી કરી લીધા છે. આપણે જે મસાલો બનાવ્યો હતો ને એમાંથી આ 4 વડાપાઉં બને છે. તો હવે તમને જો લાગતું હોય કે આપણા વડાપાઉં રેડી છે, તો એ રેડી નથી. હજી આપણે આની અલગ પ્રોસેસ કરવાની છે, જેનાથી એનો ટેસ્ટ ઓર વધી જશે. તો હવે આપણે આવી છીએ ગેસ તરફ. ગેસ પર મેં એક નોનસ્ટિક પેન લઈ લીધી છે. એમાં 1 ચમચી બટર, થોડા આમથા લીલા ધાણા અને થોડું અમથું લાલ મરચું ઉમેરી દીધું અને પછી તરત જ આપણે જે વડાપાઉં રેડી કર્યા છે એને આ રીતે શેકી લઈએ. તો બંને સાઈડથી સારી રીતે શેકી લેવા અને ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખવી. અને બંને સાઈડથી સરસ રીતે શેકશો ને એટલે એનો ઉપરનો ભાગ થોડો ક્રિસ્પી થઈ જશે અને બહુ જ ટેસ્ટી પણ લાગશે. તમને ખબર પણ નહીં પડે કે તમે ફ્રાઈડ વડાપાઉં નથી ખાઈ રહ્યા. તો આને બંને સાઈડથી આ રીતે સરસ રીતે શેકી લઈએ. તો તળેલા વડાપાઉં તો તમે બહુ જ ખાધા હશે, તો એકવાર આ નોન ફ્રાઈડ વડાપાઉં પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમે એકવાર નોન ફ્રાઈડ ખાશો ને એટલે પછી તળેલા વડાપાઉં પણ ભૂલી જશો. જો છે ને એકદમ સરસ દેખાય છે ને, અને સારી રીતે શેકવું. આમાં લગભગ 2 થી 3 મિનિટ જેટલો સમય લાગે છે, પણ સારી રીતે શેકી અને લેશો તો તમને એનો ટેસ્ટ બહુ જ સારો આવશે. તો આ જ રીતે હું બાકીના પાઉં પણ શેકી લઈશ અને આપણે એને પછી સર્વ કરી દઈશું. તો આમ તો આને સર્વ કરવા માટે બીજી કોઈ ચીજની જરૂર નથી, પણ જે બોમ્બેમાં ઓથેન્ટિક રીતે વડાપાઉંને લીલા મરચાં, તળેલા લીલા મરચાં જોડે સર્વ કરવામાં આવે છે, તો હું એની સાથે તમને સર્વ કરી અને બતાવી દઉં છું. તો આપણા 4 વડાપાઉં રેડી છે, હું તમને બતાવી દઉં. અને આને બનાવવામાં મને વધારે સમય પણ નથી લાગ્યો. અડધો કલાકમાં જ આ વડાપાઉં બની અને તૈયાર થઈ જાય છે. તો હવે આને આપણે સર્વ કરી લઈએ. તો આને તમે તળેલા લીલા મરચાં જોડે સર્વ કરો, બહુ જ ટેસ્ટી લાગશે. અને સાથે સાથે થોડી આ સૂકી લાલ ચટણી પણ મૂકી દો. જે આ વડાપાઉં તમારા હાથે ખાશે ને એ તમારા વખાણ કરશે. અને આ સૂકી લાલ ચટણી જો વધી જાય ને તો એનું ટેન્શન ના લેતા, એને તમે રોટલી સાથે પણ ખાઈ શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે. તો આઈ હોપ દોસ્તો તમને આજની મારી આ નોન ફ્રાઈડ વડાપાઉંની રેસિપી પસંદ આવી હશે. રેસિપી જો ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. અને આવી જ નવી નવી રેસિપીઓ મેળવવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.